जय श्री कृष्ण। मारी यूट्यूब चैनल में आपनु हार्दिक स्वागत छे। आज आपणे अड़दनी दाळनो उपयोग करीने ट्रेडिशनल रीते छाश वड़ा बनावता शीखीशुं। आ एक सखड़ीनी सामग्री छे जे पुष्टि मार्गमां घणा बधा उत्सवो पर श्री ठाकोरजीने राजभोग समये भोग धरवामां आवे छे। तो रेसिपीनी शरूआत करीए। रेसिपी शुरू करता पहला मारी एक रिक्वेस्ट छे कि जो तमे मारी चैनल पर पहली वार आव्या हो तो चैनलने सब्सक्राइब करो अने बाजूमां आपेला बेल आइकॉन पर क्लिक करो। छाश वड़ा बनावा माटे एक मिक्सिंग बाउल लई तेमा एक कप एटले के 100 થી 125 ગ્રામ જેટલી અડદની દાળ લઈશું। તેમાં 2 કપ જેટલું જલ કરી તેને 2 થી 3 વખત જલથી ખાસા કરી લઈશું। આ રીતે દાળને ધોવી ખૂબ જ જરૂરી છે। અડદની દાળની સપાટી કરતાં 2 ઇંચ ઉપર રહે તેટલું જલ કરીશું અને દાળને 5 થી 6 કલાક માટે અથવા તો ઓવરનાઇટ માટે પલાળી રાખીશું જેથી દાળ સરસ ફૂલી જશે। 6 કલાક બાદ તમે જોઈ શકો છો કે અડદની દાળ સરસ પલળીને ફૂલી ગઈ છે। તેને 2 વખત જલથી ખાસા કરી અને બધું જ જલ નિતારી લીધું છે। હવે તેને મિક્સરમાં પીસી લઈશું। જ્યારે પણ આપણે શ્રી ઠાકોરજીની સેવામાં હોઈએ અથવા તો શ્રી ઠાકોરજીને ભોગ ધરવા માટે સામગ્રી સિદ્ધ કરતા હોઈએ ત્યારે માનવાચક ભાષાનો જ ઉપયોગ કરવો। પલાળેલી અડદની દાળને એક મિક્સર જારમાં લઈ તેમાં જરૂર મુજબ થોડું જલ કરીશું। વધારે જલનો ઉપયોગ ન કરવો, નહીતર ખીરું પાતળું બનશે। હવે મિક્સરનું ઢાંકણ બંધ કરી તેને પીસી લઈશું। મિક્સર જારમાં અડદની દાળને પીસ્યા બાદ આ રીતનું ઘટ્ટ ખીરું તૈયાર થાય એટલે તેને એક બાઉલમાં કાઢી લઈશું। આ ખીરામાંથી જો તમારે દહીં વડા બનાવવા હોય તો તેની રેસીપી મેં ચેનલ પર પોસ્ટ કરી છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે। હવે તેમાં આપણે બધા મસાલા કરીએ, જેમાં 1 ટેબલ સ્પૂન છીણેલું આદું, સ્વાદ પ્રમાણે અથવા તો 1/2 ટીસ્પૂન જેટલું મીઠું, તીખાશ માટે 1 ટીસ્પૂન દરદરા પીસેલા કાળા મરી, 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જેટલી હિંગ અને 1/2 ટીસ્પૂન હળદર પાવડર કરીશું। આ બધા જ મસાલાને ખીરામાં સરખી રીતે મિલાવી તેને 1 થી 2 મિનિટ માટે એક જ દિશામાં ફેંટી લઈશું। ખીરુંને જેમ તમે ફેંટશો તેમ તેમાં એર જનરેટ થશે અને જે વડા બનાવીશું તે સરસ ફૂલશે। શ્રી ઠાકોરજી માટે આપણે સામગ્રી સિદ્ધ કરતા હોઈએ ત્યારે તીખાશમાં મરી પાવડરનો ઉપયોગ કરશો તો તે વધુ સોહાશે। એક બાઉલમાં મેં 2 કપ એટલે કે 300 ml જેટલી છાશ લીધી છે। છાશ વધારે પડતી ખાટી ન લેવી, તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી જેટલી ખાંડ કરી અને મિક્સ કરી લઈશું। ત્યારબાદ વઘારની તૈયારી કરીએ। વઘાર કરવા માટે ગેસ પર એક તડકા પેનમાં 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરી તેમાં 1/2 ચમચી જીરું અને 1/2 ચપટી જેટલી હિંગ કરીશું। જીરું સરસ ફૂટે એટલે ગેસની ફ્લેમ બંધ કરી અને તૈયાર કરેલા વઘારને છાશમાં છોંકીશું। ઘીની જગ્યાએ તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો। જો તમે ઘીનો ઉપયોગ કરો તો છાશ રૂમ ટેમ્પરેચર પર હોય તેવી જ લેવી। જો છાશ ઠંડી હશે તો જે વઘારનું ઘી છે તે તેમાં જામી જશે। બંને હાથમાં થોડું જલ લગાવી અને જે ખીરું તૈયાર કર્યું હતું તેમાંથી થોડું ખીરું હાથમાં લઈશું અને તેની વચ્ચે આંગળીની મદદથી છેદ કરીશું, જેમ આપણે મેંદુવડા બનાવતા હોઈએ છીએ તેવા જ શેપના આ વડા બનાવવા। વડાને ગરમ તેલમાં તળી લઈશું। તળતી વખતે તેલ સરખું ગરમ થયેલું હોવું જોઈએ અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવી। કડાઈમાં સમાય તેટલા વડા તળી લઈએ। એક વખત વડાને તળવામાં 5 થી 6 મિનિટ જેટલો સમય લાગે છે। નીચેની બાજુથી વડા થોડા તળાય એટલે તેને ઝારા વડે ફેરવી અને બીજી બાજુ તળીશું। બંને બાજુથી સરસ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય તે રીતે આ વડાને તળવા। આ એક નિયમની સામગ્રી છે એટલે તમારા ગુરુગણની પ્રણાલિકામાં જે દિવસે એટલે કે જે ઉત્સવે આ સામગ્રી લખી હોય તે ઉત્સવ પર તમે સિદ્ધ કરીને શ્રી પ્રભુને ભોગ ધરી શકો છો। આ રીતે તમે મગની દાળના વડા પણ બનાવી શકો છો, પરંતુ તેનો આકાર ગોળ હોય છે, મેંદુવડા જેવો નથી હોતો અને તેને મૂંગોડા કહેવામાં આવે છે। વડા તળાઈ ગયા છે, તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને આ જ રીતે બાકીના ખીરામાંથી પણ વડા બનાવીને તૈયાર કરીશું। આ રીતે બધા જ વડાને તળ્યા બાદ આપણે જે છાશ તૈયાર કરી હતી તેમાં વડાને પધરાવીશું।
જ્યારે પણ તમે વડાને છાશમાં પધરાવો ત્યારે વડા થોડા ગરમ હોવા જોઈએ, જેથી છાશ તેમાં સરખી રીતે એબ્ઝોર્બ થઈ શકે। થોડી વાર તમે છાશમાં આ રીતે રાખશો એટલે વડા એકદમ સોફ્ટ બનશે। આ સામગ્રી મેં મારી સમજ પ્રમાણે સિદ્ધ કરી છે। તમે તમારા ગુરુગણની જે રીત હોય અને જે પ્રમાણે તમને આજ્ઞા મળી હોય તે પ્રમાણે સિદ્ધ કરી શકો છો। આ સામગ્રી મુખ્યત્વે રામનવમી, રાધાષ્ટમી, વામન દ્વાદશી અને બીજા ઘણા ઉત્સવો પર રાજભોગ સમયે ભોગ ધરવામાં આવે છે। 15-20 મિનિટ બાદ હવે છાશ વડા સોફ્ટ થઈ ગયા છે, તેને એક માટીની હાંડીમાં પધરાવીશું। જો તમે શ્રી ઠાકોરજીને ભોગ ધરવા માટે માટીના પાત્રનો ઉપયોગ કરો તો એક વખત ભોગ ધર્યા બાદ તે પાત્ર પ્રસાદી થઈ જતા હોય છે, એટલે ફરીથી તેને સેવાના ઉપયોગમાં ન લેવા। ઉપરથી થોડી સમારેલી કોથમીરથી સજાવટ કરીશું તો છાશ વડા બનીને તૈયાર છે। જો તમને આ સામગ્રીની રીત પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો, અને તમારા કોઈ સજેશન્સ કે ફીડબેક હોય તો તમે કમેન્ટ સેક્શનમાં આપી શકો છો। આ સિવાય બીજી ઘણી બધી શ્રી ઠાકોરજીને સોહાય તેવી સામગ્રીની રેસીપી વિડીયો મેં ચેનલ પર પોસ્ટ કરી છે, જેના પ્લેલિસ્ટની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે। આવી સરળ અને સાત્વિક રેસીપી જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને જરૂર દબાવજો। ફરી મળીશું એક નવી રેસીપી સાથે। ધન્યવાદ।